કાલે જન્માષ્ટમી છે એટલે લંચમાં ફરાળી પૂરી, સૂકી ભાજી, શિંગદાણા બટેટાની ફરાળી ખીચડી, સાબુદાણાની ખીર અને ફરસાણમાં ફરાળી પેટીસ. આહા, ફરાળ કરવાની મજા આવી જશે નહીં? એક મિનિટ, જો આ બધું લંચમાં લઈ લેશું તો ડિનરમાં શું લેશું? નોટ ટુ વરી, મારી પાસે એક રેસીપી છે ફરાળી પકોડાની, પનીર પકોડાની. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. फ्रेंड्स, આજે હું આપની સાથે શેર કરીશ ફરાળી પનીર પકોડાની રેસીપી કે જેને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ જન્માષ્ટમી ઉપર આ પકોડાને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો. અને એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવી જ નવી વાનગીઓના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો વિડીયો પસંદ પડે then don't forget to give us thumbs up and share this video with your friends. क्योंकि जन्माष्टमी है भाई, पकोड़े खाते जाओ, केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी खूबसूरत है. ફરાળી પનીર પકોડા બનાવવા માટે આપણને જોશે 500 ગ્રામ પનીર, જેને મેં આ રીતે મોટા પીસીસમાં કટ કરી લીધા છે. અને આ પનીરના પીસીસને તમે તમારા ટેસ્ટ મુજબ કટ કરી શકો છો. 1/4 કપ એટલે કે અરાઉન્ડ 4 ટેબલસ્પૂન રાજગરાનો લોટ, અડધો કપ સામો કે જેને મેં 1.5 થી 2 કલાક પાણીમાં પલાળી રાખ્યો હતો અને ત્યારબાદ તેમાંથી વધારાનું પાણી કાઢી નાખ્યું છે. કોથમરી અને ફુદીનાની ચટણી કે જેની રેસીપી લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એક બારીક સમારેલું લીલું મરચું, બારીક સમારેલી કોથમરી, નમક અને મરી પાવડર. ફરાળી પનીર પકોડા બનાવવા માટે ફર્સ્ટ ઓફ ઓલ આજે અડધો કપ પલાળેલો સામો છે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં પાણી એડ કર્યા વગર જ આ સામાનને આપણે ક્રશ કરી લેશું. આપ જોઈ શકો છો સામો સરસ ક્રશ થઈ ગયો છે. અને ઇનકેસ જો સામો ક્રશ કરવામાં પ્રોબ્લેમ આવે તો તમે તેમાં 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો, પરંતુ એનાથી વધારે પાણી એડ કરવાનું નહીં થાય, નહીં તો બેટર જે છે એકદમ પતલું થઈ જશે. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ રાજગરાનો લોટ એડ કરી દઈશું અને તેને પ્રોપરલી મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં ગ્રેજ્યુઅલી થોડું થોડું પાણી એડ કરતા જશું અને નોર્મલ પકોડા માટેનું જે બેટર હોય છે એટલી કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવી લઈશું. પનીર પકોડા માટે આપણે બેટરની આટલી કન્સિસ્ટન્સી મેન્ટેન કરવાની છે. અને આ બેટરમાં તમે રાજગરાના લોટની બદલે શિંગોડાનો લોટ પણ એડ કરી શકો છો, અથવા તો ખાલી સામાના બેટરથી પણ આ પકોડા બનાવી શકો છો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, અડધી ચમચી મરી પાવડર એડ કરી દઈશું, જેને તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો લઈ શકો છો. ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈશું અને સમારેલી કોથમરી એડ કરી દઈશું. અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આ પનીરને આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું અને એકદમ નીચે સુધી કટ નથી કરવાનું. અને ત્યારબાદ તેમાં ગ્રીન ચટણી લગાવી દઈશું. પકોડા માટે તમે જ્યારે પણ ગ્રીન ચટણી બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે ચટણીમાં પાણી એડ નથી કરવાનું, જેથી કરીને ચટણી જે છે એકદમ જ થીક રહે. અને ફ્રેન્ડ્સ, આ પનીરમાં તમે વચ્ચે ચટણીની બદલે નમક અને મરી પાવડરને મિક્સ કરી અને તેને પણ ભરી શકો છો. અને ત્યારબાદ આ પનીરના પીસીસને આપણે બેટરમાં ડીપ કરી દઈશું. અને આ રીતે ચમચીથી વધારાનું બેટર જે છે એ નીકાળી દઈશું અને આ પકોડાને ગરમ તેલમાં ડીપ ફ્રાય કરી લઈશું. આ પકોડાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું.
આપ જોઈ શકો છો પકોડા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતે આપણે તેમાંથી વધારાનું તેલ નીકાળી દઈશું અને ત્યારબાદ બાકીના પકોડા પણ આ રીતે ફ્રાય કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, તૈયાર છે ફરાળી પનીર પકોડા કે જેને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપીને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન केयर करते जाओ, शेयर करते जाओ, क्योंकि ज़िंदगी खूबसूरत है.